Hello dear students, good morning. We are discuss about economic importance of fungi, right? So now we are moving on the industrial purpose in used as a fungi, right? In earlier lecture we have discussed in fungi as a food and the fungi as a medicines, right? So like in this lecture we are discuss about industrial purpose in used as a fungi. So many industrial purpose of fungi like that in the brewery. Brewery that means જે આપણે આલ્કોહોલનો જે યુઝ કરતા હોય છે જે ઠંડા પીણા જે છે બિયર છે રાઈટ વાઇન છે કે જેને કમ્પલસરી ફર્મેન્ટ કરવું પડે રાઈટ and these all beverage are making by the fermentations. In this process fermentation is very most important અને આપણને ખ્યાલ હશે બિયર વાઇન્સ આ બધી એવી વસ્તુ છે કે જેટલી જૂની હોય એટલી એની પ્રાઇસ હાયર હોય બીકોઝ એટલી એ સ્ટ્રોંગ બને કોઈ એક બોટલની અંદર બિયર છે એને સ્ટોર કરીને રાખ્યું હોય અને વર્ષો જૂની હોય કોઈ બજારમાં ચેક કરવાનું નથી યાર રાઈટ તમે ઓનલાઈન પણ જોઈ શકો છો પણ તમે જો કોઈની પ્રાઇસ સર્ચ કરો કે 19ની અંદર જો કોઈ બની હોય વાઇન્સ કે અને જો એને તમે 2020 ની અંદર એની પ્રાઇસ જો આપણે એને મેચ કરીએ 2021 સ્ટાર્ટ થઈ ગયું છે એટલે તેની પ્રાઇસ જે હશે બહુ જ હાયર હશે બીકોઝ એની અંદર એટલું બધું ફર્મેન્ટ થઈ ગયું હોય કે ફર્મેન્ટના લીધે એટલી સ્ટ્રોંગ હોય એટલી સ્વાદિષ્ટ લાગે આપણે કોઈ ટેસ્ટ નથી કરી પણ આ સાયન્સ બોલે છે okay so very alcoholic fermentations with the help of the fungi is the basic of the brewing the industries brewing the industries in like that of coca-cola પછી થમ્સ અપ આ બધું એક જ છે અને સ્પેશિયલી જ્યાં કિંગફિશરને લઈ લ્યો કિંગફિશરની અંદર એ બધું બને છે એટલે તો એ બધી ઇન્ડસ્ટ્રીની અંદર આ પ્રકારનું ફર્મેન્ટેશન જે બહુ જ ઇમ્પોર્ટન્સ હોય છે વાઇન ઇઝ પ્રોડ્યુસ બાય ધ ફર્મેન્ટિંગ રાઈસ વાઇન શેમાંથી બને છે રાઈસમાંથી રાઈસને એને સડાવીને શું કરે છે એનું ફર્મેન્ટ કરાવે છે રાઈસને પહેલા શું કરે સડવા મૂકે એ સડી જાય એટલે એમને ફર્મેન્ટ કરાવે અને ફર્મેન્ટ માટે જે યુઝફુલ જે ફંજાઈ છે this fungi name is Aspergillus oryzae right અને આના લીધે જ વાઇન છે એ સૌથી સારી બનતી હોય છે અને જો એસ્પરજિલસ ઓરાઇઝે છે એની અંદર ના હોય આવી જ જાય એ નેચરલી પ્રોસેસ છે ફર્મેન્ટેશન્સ એનાથી જ થવાનું છે એ બધું નેચરલી થતું હોય છે રાઈટ એન્ડ ધીસ મેથડ ઇઝ પોપ્યુલર ઇન ધ જાપાન એન્ડ ધ મેની યુરોપિયન કન્ટ્રીઝ રાઈટ એની એ બધી જગ્યાએ વાઇન છે એ સૌથી વધારે ઉપયોગમાં લેવાય છે Saccharomyces cerevisiae are also used in the productions of the beer. Beer બનાવવા માટે કઈ સ્પીસીસનો ઉપયોગ થાય છે Saccharomyces cerevisiae. This commonly named by the yeast, right? Next is the baking industry જે બ્રેડ બનાવીએ છીએ આપણે કેક બનાવીએ છીએ બેકરીની જેટલી પણ ચીઝ બધું આપણે બનાવતા હોય જેટલી વસ્તુ બનાવીએ છીએ એની અંદરની વાત કરું તો એની અંદર પણ ફર્મેન્ટેશન બહુ જ ઇમ્પોર્ટન્ટ છે so these are the ferment by the Saccharomyces cerevisiae and this Saccharomyces cerevisiae produced ethyl alcohol and the carbon dioxide એટલા માટે એ બધી વસ્તુ જે સારી બનતી હોય છે કારણ કે એની અંદરથી ઇથાઇલ આલ્કોહોલ અને કાર્બન ડાયોક્સાઇડ છે રિલીઝ થતું હોય છે એના લીધે જે બ્રેડનું જે ટેક્સચર જે છે એ બહુ જ સ્પોન્જી હોય છે બ્રેડને તમે દબાવો તો કેવી સ્પંજ જેવી હોય છે સ્પોન્જી સ્ટ્રક્ચર બને છે સ્પોન્જી સ્ટ્રક્ચર આના લીધે બને છે સો હિયર ફર્મેન્ટેશન ઓફ ધ કાર્બોહાઈડ્રેટ બાય ધ Saccharomyces cerevisiae this cerevisiae Saccharomyces cerevisiae are the produce the ethyl alcohol and the carbon dioxide like that here C6H12O6 these are the glucose and this produced by the present in the yeast here C2H5 and the OH and CO2 is remove CO2 જે અહીં શું થાય છે રિમૂવ થાય છે અને એ આલ્કોહોલ છે એક પ્રોડ્યુસ થશે આખી આ રિએક્શન છે આ રિએક્શન્સ છે એ ઇન્ડસ્ટ્રીની અંદર ફોલો
થતી હોય છે એમાં યીસ્ટની હાજરી છે એ વધારે જરૂરી છે આ યીસ્ટ હશે તો જ એમાંથી આ જે બોન્ડ હશે અહીંયા તમે કેમિસ્ટ્રી ભણ્યા છો કે જે આ C6 છે H12 છે O6 છે રાઈટ તો આ 6 અહીંયા 2 જ છે એટલે 4 છે તો બે C હશે શું થાય છે અહીંથી રિમૂવ થઈ જશે એટલે કાર્બન ડાયોક્સાઇડ અહીંયા રિમૂવ થયા પછી H12 કીધા છે તો અહીં H5 અને 2 લખ્યા છે એટલે 10 12 થઈ ગયા અહીંયા રાઈટ O6 કીધા છે O કેટલા હશે અહીંયા 2 જ હશે રાઈટ અહીંયા બાકીના 4 O છે એ કેવા થઈ ગયા રિલીઝ થઈ જાય છે રાઈટ બાકી અહીંયા OH તો છે સો ધીસ is ethyl alcohol and another is a CO2 these are the produce આ પ્રોડ્યુસ થાય છે સમજાણું કઈ રીતના થયું એ C6H12O6 છે એની આ રિએક્શન થાય યીસ્ટની હાજરીમાં અને આ બે કમ્પોનન્ટ છે એમાં છૂટા પડે છે કાર્બન ડાયોક્સાઇડ liberated in this process and very used in the preparations of the several bakery items bakery products such as breads cakes etc right next is a cheese industry cheese specially બનાવવા માટેની અંદર પણ fermentations બહુ જ important હોય છે and here fungal species are used such as a penicillium camembritral penicillium roqueforti penicillium canadensium are used for the maturation of the cheese right and they are the import specific the flavors to cheese ચીઝની અંદર જે ફ્લેવર્સ આવતી હોય છે ડિફરન્ટ એ ફ્લેવર્સ લાવવા માટે પેનિસિલિયમ્સની જે સ્પીસીસના નામ આપ્યા છે એનો ઉપયોગ કરવામાં આવે છે another purpose like that enzyme productions many fungi having a different type of the enzymes and these enzymes are the used in the different routine research purpose રિસર્ચના જે પર્પસ છે આપણે રિસર્ચ કરતા હોય છે એની અંદર એન્ઝાઇમ છે બહુ જ ઇમ્પોર્ટન્સ હોય છે એન્ઝાઇમ શું છે આપણે બધાને ખબર છે 12મા ધોરણની અંદર ડિટેલ્સમાં એન્ઝાઇમ આવતું હતું એ આપણે ભણી ગયા છીએ કેમિસ્ટ્રીની અંદર રાઈટ એટલે અત્યારે એ ચર્ચા આપણે ડિટેલ્સમાં કરવાના નથી બટ હિયર વી આર લર્ન અબાઉટ enzymes productions કે which species into we are the extracts different enzymes right so many intracellular and the extracellular enzymes are the found in the fungi and these are the extract on the commercial scales and આપણે extract કરી શકીએ છીએ અને એ જ enzyme નો આપણે યુઝ કરતા હોય છે research purpose માં right so your first enzyme name is invertase so these invertase enzymes we are extract into Saccharomyces cerevisiae right and this enzyme hydrolyzes sugar into glucose and the fructose જે enzyme ના લીધે શું થાય છે એ sugar ને break down કરે છે અને glucose અને fructose ની અંદર ફેરવે છે and this is used in the confectionery and the paper industry confectionery that means chocolate industry જે જગ્યાએ ચોકલેટ બનાવવામાં આવે છે એ ઇન્ડસ્ટ્રીની અંદર આનો યુઝ થાય છે ઇન્વર્ટેસ એન્ઝાઇમનો અને પેપર ઇન્ડસ્ટ્રીની અંદર પણ એ વપરાય છે then another enzyme name is zymase and this zymase enzyme obtained from the Saccharomyces cerevisiae also તો સેકેરોમાઇસિસ તો તમે જુઓ સેકેરોમાઇસિસ cerevisiae કેટલી ઇમ્પોર્ટન્સ ફંજાય છે એને ફૂડમાં આવી છે પછી ઇન્ડસ્ટ્રી પર્પઝમાં આવી છે મેડિસિનમાં આવી છે અને લાસ્ટમાં એન્ઝાઇમ પ્રોડક્શનમાં પણ આવી છે તો આ બહુ જ ઇમ્પોર્ટન્સ ફંજાય છે આ નામ તો બધાને આવડવું જોઈએ કોઈ પણ ક્વેશ્ચન લખતા આ નામ તો લખી જ નાખવાનું થયું એટલે એક નામ તો તમને આવડવું જ જોઈએ ઝાયમેસ પણ એની અંદરથી પ્રોડ્યુસ થાય છે અને ઝાયમેસ છે એનો યુઝ કઈ રીતના થાય છે તો પ્રિપરેશન ઓફ ઇથાઇલ આલ્કોહોલ બાય ધ ફર્મેન્ટેશન ઓફ ધ કાર્બોહાઈડ્રેટ જે કાર્બોહાઈડ્રેટ છે ગ્લુકોઝ છે C6H12O6 જો એને ઝાયમેસની હાજરીની અંદર આપણે રિએક્શન કરાવીએ તો ઇથાઇલ આલ્કોહોલ અને કાર્બન ડાયોક્સાઇડ છે રિમૂવ થશે આપણે આગળ ઇન્ડસ્ટ્રી પર્પઝની અંદર ઓલરેડી આ જોઈ ચૂક્યા છીએ રાઈટ જે બેકિંગ વસ્તુ આપણે બનાવીએ છીએ એની અંદર આ વસ્તુ જોઈ બિયર બનાવતા હતા બિયરની અંદર આ વસ્તુ જોઈતી કે જેની અંદર કાર્બોહાઈડ્રેટ છે એને શું કરે બ્રેકડાઉન કરે અને એમાંથી ઇથાઇલ આલ્કોહોલ એન્ડ CO2 આર ધ રિલીઝ both are released next is amylase this amylase obtained from the aspergillus niger and the aspergillus oryzae this is another two different species and these species are used in the production of the enzyme amylase
એમાઇલેસ છે આ બે સ્પીસીસની અંદરથી આપણને મળી રહે છે. એન્ડ ધીસ એન્ઝાઇમ યુઝડ ઇન ધ આલ્કોહોલ ઇન્ડસ્ટ્રી. ધેટ મીન્સ જેટલી જગ્યાએ આલ્કોહોલ પ્રોડક્શન થતા હોય છે, બેવરેજીસ ઇન્ડસ્ટ્રી છે એની અંદર તો થવાનું છે, બીકોઝ ત્યાં આલ્કોહોલ હોય છે એટલે આલ્કોહોલ ઇન્ડસ્ટ્રીની અંદર આ વપરાય છે. એન્ડ ઇન ધ મેન્યુફેક્ચર ઓફ ધ ડિક્સટ્રીનાઇઝ્ડ સ્ટાર્ચ એન્ડ ધ મેડિસિન્સ. અને સ્ટાર્ચનો એક ફોર્મ છે ડિક્સટ્રીનાઇઝ્ડ સ્ટાર્ચ, અને મેડિસિન્સ છે એની અંદર પણ મેડિસિન્સ બનાવવા માટે પણ અમાઇલેસ એન્ઝાઇમનો ઉપયોગ થાય છે. Then cellulase, right? Cellulase enzyme is obtained from the Trichoderma raceli. These are the another species name. Name is Trichoderma raceli, and this enzyme is used of preparation of the cheese, making a cheese. cheese ની જે પ્રિપરેશન થતી હોય છે, સ્ટાર્ટિંગ પ્રિપરેશન્સ, એ પ્રિપરેશનની અંદર સેલ્યુલેઝનો ઉપયોગ કરવામાં આવે છે. Many fungi are used in the production of the another enzymes like that lipase, pectinase, glucose oxidase, protease, and the lactase. There are very different type of the enzymes produced from different fungal species. Next is production of the organic acid. ફંજાઈ જે ઓર્ગેનિક એસિડનું પ્રોડક્શન્સ પણ કરે છે. લાઈક મેની બાયોકેમિકલ્સ એક્ટિવિટીઝ ઓફ ધ સેવરલ ફંજાઈ, they are the utilized in the commercial productions, right, of the organic acid. અને આ બધી વસ્તુ એવી છે કે કોમર્શિયલ સ્કેલથી જ કરવામાં આવે છે, સિંગલ કે એવું કશું હોતું નથી. કોમર્શિયલ સ્કેલમાં જ ઓર્ગેનિક એસિડનું પ્રોડક્શન્સ કરવામાં આવે છે, રાઈટ. So your first organic acid name is citric acid. આ નામ બધાએ સાંભળેલું હશે. And this citric acid produced by the fermenting sucrose and the malose by the Aspergillus niger and the Aspergillus venti. And this citric acid used in the soft drink, જે આપણે બધી કોકોકોલા અને જલજીરા અને જીરા અને બધી અલગ અલગ જે સોફ્ટ ડ્રિંક્સ આવે છે, થમ્સ અપ ને બધી એની અંદર આનો સાઇટ્રિક એસિડનો ભરપૂર પ્રમાણમાં ઉપયોગ કરવામાં આવે છે. And other than the food and the medicinal preparations, right, and they are also used in the manufacture of the ink, dye, electroplating and the leather tannings. ઘણા બધા ડિફરન્ટ પર્પસ પણ છે. ઇંક બનાવવામાં પણ આવે છે, ડાય જે ઇંક જેવી જે ડાય આવતી હોય ડાય બનાવવામાં થાય છે. ઇલેક્ટ્રોપ્લેટિંગ છે એ આખી એક પ્રોસેસ છે, એની જે પ્લેટ હોય છે એ બનાવવા માટે પણ સાઇટ્રિક એસિડ છે એનો ઉપયોગ કરવામાં આવે છે. આપણે જે ઓલું ડીએનએ રન કરીએ છીએ એમાં જે ઇલેક્ટ્રોપોરોસિસની આખી જે યુઝ કરી છે એની અંદર પણ જે આપણે યુઝ કરતા હોય સોલ્વન્ટ ને બધું એની અંદર સાઇટ્રિક એસિડ હોય છે, રાઈટ. લેધર ટેનિંગ બનાવવામાં પણ ઉપયોગ થાય છે. Another organic acid name is itaconic acid, and it is produced by fermentations of the fungi like that Aspergillus itoconicum and the Aspergillus terracis. નામ ઉપરથી જ એના એસિડના નામ છે, રાઈટ. And it is wisely used in the manufacture of the synthetic fiber. જે આપણે શૂઝ, બેલ્ટ, લેધર જેકેટ જે પહેરતા હોય છે, રાઈટ, તો આ સિન્થેટિક ફાઇબર્સ હોય છે. લેધર તો ખબર છે, એવી જ રીતના ફાઇબર્સ પણ હોય છે. તો સિન્થેટિક ફાઇબર્સનું મેન્યુફેક્ચર કરવા માટે આ બધી ફંજાઈનો ઉપયોગ કરવામાં આવે છે. નેક્સ્ટ ઇઝ કોઇજેક એસિડ, and these are the produced by fermentation of sugars by the Aspergillus oryzae. And it's a process insecticidals and the antibiotic property, and used of the preparation of the ethers, pyridines, esters, azodi. These are the chemical constitutions, right, chemicals compounds. અને આ બધા compounds નો જે આપણે કેમિસ્ટ્રીની જે લેબ હોય છે, રિસર્ચ લેબ હોય છે, એની અંદર હાઈલી યુઝ કરતા હોય છે. તો આ બધા એન્ઝાઇમ છે, આ કોઇઝોક એસિડ જે છે, these coizoic acids obtained from the Niger species, oryzae species, Aspergillus oryzae species. Then gluconic acid,
And this gluconic acids produced by the fermenting of the sugar. બધી fermenting sugar નું fermenting થાય છે એમાંથી જ આ બધું મળે છે, right? And this species is Aspergillus niger and the Penicillium purpurogeneum. In this gluconic acid used in the pharmaceuticals companies, food, textiles, leather and the photographic industries. આ બધી જગ્યાએ આનો ઉપયોગ થાય છે. Next is gallic acid, and this gallic acid synthesized by the hydrolysis and the gallotannins present in the gallnuts. Gallnuts એક પ્રકારનું જે ગાંઠ જેવું સ્ટ્રક્ચર બનતું હોય છે, right? And these are the specially species into form from is Penicillium glycones and the Aspergillus gallomyces. જેની અંદરથી આ gallic acid છે પ્રોડ્યુસ થતું હોય છે. અને સ્પેશિયલી this gallic acid are the manufacture of the ink and the dyes. એની અંદર આનો ઉપયોગ કરવામાં આવે છે. Fumaric acid, especially this fumaric acids obtained from the Rhizopus stolonifera, and these fumaric acid are used in the commercial purpose and manufacture of the alkali resins and the wetting agent. Beside several species of the mucor and the rhizopus are used in the production of the lactic, oxalic acids and the succinic acid. તો એના સિવાયની આ જે સ્પીસીસ છે મ્યુકર એન્ડ ધ રાઇઝોપસ જે ડિફરન્ટ ટાઈપ્સના પ્રોડક્શન છે લાઇક ધેટ લેક્ટિક એસિડ, ઓક્ઝેલિક એસિડ, સક્સેનિક એસિડ, આ બધાના પ્રોડક્શન્સની અંદર આ સ્પીસીસનો ઉપયોગ થતો હોય છે. રાઈટ, તો આખે આખો પોઈન્ટ જે હતો એ હતો ઓર્ગેનિક એસિડ જે આપણે નેચરલી પ્રોડ્યુસ થતા હોય છે આ બધી સ્પીસીસની અંદરથી આપણને મળતા હોય છે અને આપણે એક્સટ્રેક્ટ કરીને કોમર્શિયલ સ્કેલમાં ડિફરન્ટ ઇન્ડસ્ટ્રીઝ ડિફરન્ટ પર્પઝની અંદર આ બધા એસિડનો આપણે ઉપયોગ કરીએ છીએ, રાઈટ. So now we are moving on the purposes of the agriculture. Agriculture purpose માં કઈ રીતના થાય છે? So in the soil aggregations and the soil fertility. એના માટે ફંજાઈ છે ઇમ્પોર્ટન્ટ છે. Like some species are the very useful in soil binding properties, having a soil binding property. એની અંદર એવી properties હોય છે. In which species having this type of property? Like Abbacedia, Aspergillus, Cladosporium, Chaetomium, mucus, Penicillium, and Rhizopus. These all species and all the genus in some species having this type of property. Property is a soil binding property. Chakli rakhe na? Hai. The mucilage genus secreted by them and the helpful in the soil aggregations. એની અંદરથી compound જે છે એ secret થાય છે. This compound's name is a mucilage. અને મ્યુસિલેજ છે એકદમ ચીકણું હોય છે, સ્ટીકી હોય છે. એના માટે સોઇલ એગ્રીગેશન્સમાં આનો બહુ જ ભરપૂર પ્રમાણમાં યુઝ થાય છે. Yeast such as the species of the Rhodotorula and the Saccharomyces and several the paloplant phyllopanes fungi having a nitrogen fixing capability and thus the increasing soil fertility. Because nitrogen is a very useful, very important for the soil fertility. સોઇલની અંદર નાઇટ્રોજન છે એનું લેવલ હોવું જરૂરી છે. એટલા માટે જ આપણે જ્યારે ફાર્મિંગ કરતા હોય છે એગ્રીકલ્ચરની અંદર આપણે સ્પેશિયલી એનપીકે નાખતા હોય છે. એનપીકે ધેટ મીન્સ નાઇટ્રોજન, પોટેશિયમ, ફોસ્ફરસ, રાઈટ. એનો ઉપયોગ આપણે શું કામ કરીએ છીએ? કારણ કે સોઇલની અંદર આના જે કમ્પાઉન્ડ જે છે એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે કોઈ પણ ક્રોપ માટે. કોઈ પણ ક્રોપ હોય એના ગ્રોથ એન્ડ ડેવલપમેન્ટ માટે નાઇટ્રોજન, ફોસ્ફરસ એન્ડ પોટેશિયમ આર વેરી યુઝફુલ, very important for the development and the growth. That's why some species are the very important role in the increasing of the soil fertility, like this species name is Rhodotorula and the Saccharomyces, right? And these two species are the fixation of the nitrogens, right? In forest ecosystem, especially forest ની વાત કરવામાં આવે છે. In the natural mushrooms flora greatly helps in the biodegradations of the woody waste. Yes, many agricultural species are used this type of the mechanisms in forest ecosystem. Many trees are the falls
and death and the decays. That time, wood decays are the specially this species. જે વુડ ડીકે જે થાય છે, વુડનું જે સડવું આપણે કહેતા હોઈએ છીએ, એ સ્પેશિયલી એ સડે છે કેના લીધે? ધીસ સ્પીસીસ. એનું જે બાયોડિગ્રેડેશન છે બહુ જ જરૂરી છે. કોઈ પણ કમ્પોનેન્ટ છે એનું બાયોડિગ્રેડેશન ઇમ્પોર્ટન્સ હોય છે. અને બાયોડિગ્રેડેબલ જે કમ્પાઉન્ડ છે એનો જ આપણે યુઝ કરવો જોઈએ, કારણ કે એ ડિગ્રેડ થઈ જતો હોય છે. સો these biodegradable components, that means organic compounds are easily break down from by the this fungi. એ ઇઝીલી આ બધી ફંજાઈની જે સ્પીસીસ છે એનાથી બ્રેકડાઉન થઈ જતું હોય છે. તો જે કોમ્પ્લેક્સ ઓર્ગેનિક કમ્પાઉન્ડ્સ જે હોય છે એને સિમ્પલેસ્ટ ઓર્ગેનિક કમ્પાઉન્ડ્સમાં એ વિભાજન કરી નાખતો હોય, બ્રેકડાઉન કરી નાખે, એટલે ઇઝીલી ધીસ કમ્પોનેન્ટ્સ ઇઝ ડિગ્રેડેડ, right? So this type of the species are used in the this type of the mechanisms, right? So ultimately the products of the forms of the humans is quite useful for the growth of the plants. એ રીતનાનો યુઝ થતો હોય છે. Then another purpose is educations. In educations, many fungal species are the useful for the research purposes and the identification of the much species, classification. આ બધું શીખવા માટે એજ્યુકેશનની અંદર પણ એનો ઉપયોગ કરવામાં આવે છે. Another way, these are the biochemical genetics. These are the another research field name, biochemical genetics, and which later developed into the fascinating molecular biology, was found by the studies with the Neurospora crassa. This fungus, which even the dethroned Drosophila from the kingdom of the genetics, as this fungus was especially suited for the genetical analysis. આ પોઈન્ટ સમજવો તમારા માટે બહુ જ ડિફિકલ્ટ છે. જે ઇંગ્લિશમાં જે લખ્યું છે એ સમજવો ડિફિકલ્ટ છે, પણ હું તમને કોમન લેંગ્વેજની અંદર સમજાવું. સો ડ્રોસોફિલા ઇઝ એનિમલ નેમ, એ આપણને ખબર છે. દુનિયાની અંદર કોઈ એવું પ્રાણી હોય કે જેની અંદર જીનેટિક્સના પ્રેક્ટિકલ્સ છે સૌથી વધારે થતા હોય, જેને મોડલ એનિમલ્સ કહેવામાં આવતો હોય છે, રાઈટ? મોડર્ન લિવિંગ ઓર્ગેનિઝમ્સ કહેવામાં આવતો હોય છે, રાઈટ? તો એવો જે એનિમલ્સ છે જેનું નામ છે ડ્રોસોફિલા, એક માખીની જાત છે, રાઈટ? અને એવી જ રીતના પ્લાન્ટ્સની વાત કરીએ તો પ્લાન્ટ્સની અંદર પણ એરાડોપ્સિસ કરીને એક પ્લાન્ટ છે, રાઈટ? જેને મોડર્ન પ્લાન્ટ્સ કહેવામાં આવે છે, કે જે જીનેટિકલ્સ મોલેક્યુલર બાયોલોજીના કોઈ પણ પ્રેક્ટિકલ્સ હોય છે, કોઈ પણ રિસર્ચ હોય છે, તો એ આ બધા લિવિંગ ઓર્ગેનિઝમ ઉપર કરવામાં આવે છે. તો આ જે ડ્રોસોફિલા જે છે, રાઈટ, એનું આખું જીનેટિકલ એનાલિસિસ કરવા માટે આ જે ફંજાઈનું નામ આપ્યું છે ન્યુરોસ્પોરા ક્રેસેન્ટા, તો એ ફંજાઈ એની અંદર બહુ જ હેલ્પફુલ થઈ છે. એ કઈ રીતના થઈ છે તો એ આપણે આખું રિસર્ચ પેપર ને બધું વાંચવું પડે. એ આપણે પાસે એટલું બધું લેવલ્સ પણ નથી. હજી તમે ગ્રેજ્યુએશન સ્ટુડન્ટ છો, જેમ જેમ આગળ સ્ટડી કરશો લાઈફ સાયન્સમાં એ બધી વસ્તુ તમારે શીખવામાં આવશે, રાઈટ? બટ તમને ખબર હોવી જોઈએ કે આવી રીતનાનો યુઝફુલ થાય છે. તો મોલેક્યુલર બાયોલોજી, મોલેક્યુલર સ્ટડીની અંદર આપણે ફંજાઈ છે એ બહુ જ યુઝફુલ છે, રાઈટ? Next is fungi like the Neurospora and the Aspergillus. These are the continued to be important organisms studies in the genetics. Another species is Aspergillus, જેનો સારો એવો રોલ છે જેનેટિકલ સ્ટડી જો કરવું હોય, ડિટેલ્સ જેનેટિકલ સ્ટડીઝ, તો એની અંદર આ જે ફંજાઈ છે એનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. એન્ડ અનધર પર્પઝ ઇઝ લેબોરેટરી ક્લાસ મટીરિયલ્સ, જે આપણે ક્લાસ મટીરિયલ તરીકે યુઝ કરતા હોય છે. આપણે પ્રેક્ટિકલ્સ કરવાના છીએ, બરાબર? જેટલા આપણે જે સ્પીસીસ સ્ટડી કરશું એ પ્રમાણે આપણે એના પ્રેક્ટિકલ્સ કરશું, તો એ પણ એક એજ્યુકેશન પર્પઝ જ થયું. એવી રીતના આ જે જેનેટિકલ સ્ટડી છે એની અંદર the species are the very useful and this species name is a Neurospora crassa and Aspergillus, રાઈટ? આ બંને સ્પીસીસનો જેનેટિકલ સ્ટડીમાં સારો એવો ઉપયોગ કરવામાં આવે છે. In next lecture we are learning harmful effect of the fungi. યુઝફુલ આપણે ઇમ્પોર્ટન્સ જોઈ લીધા બધા, હવે હાર્મફુલ ઇફેક્ટ પણ જોવી જોશે ને. ફંજાઈ જેટલી ફાયદાકારક છે એટલા જ એના નુકસાન પણ છે, તો એ જેટલી હાર્મફુલ ઇફેક્ટ છે એ આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર સ્ટડી કરશું.